સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી। આ સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। આપણે આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં કેરી, કાંદા અને આદુ, ધાણાની ભાજી, કોથમીર અને મરચાંને કટિંગ કરી લઈશું। પહેલાં લીધી છે કાચી કેરી, આ મીડિયમ સાઇઝનો એક ડુંગળી, એક મરચું ઝીણું સમારેલું, આદુ 1 ઇંચ અને કોથમીર 1 ચમચી। એમાં મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું। આ જીરું પાવડર છે જીરાનો અને ગોળ। ખૂબ જ ઓછી સામગ્રીમાં ફટાફટ બની જાય છે અને મિક્સ કરી લઈએ અને બહુ સરસ ટેસ્ટ લાગે છે। અને તમે દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, પરાઠા સાથે સર્વ કરી શકો છો। જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।